મારું નામ પટેલ જયમી સુરેશભાઈ. આ પટેલ તારાબેન ભાવેશભાઈ, કલોલ પંચવટી રહેવાસી. પન્નાબેન રાજેશભાઈ તરફથી રેફરન્સ મળ્યો હતો. અહીંયા મારુતિ ઓર્થોપેડિક હોસ્પિટલમાં એમને હાલ ઓપરેશન કરાવ્યું છે ઘૂંટણનું, બંને પગનું. એ બીજા દિવસથી સીડી ચડી શકે છે, ચાલી શકે છે અને પગ વાળી શકે છે. અહીંયા ડૉક્ટર વિરલભાઈની સહાયથી એમનું ઓપરેશન કરેલું છે. અને છેલ્લો દુખાવો એમને કેટલા વર્ષથી હતો તમારે? 2 વર્ષ. છેલ્લા 2 વર્ષથી દુખાવો હતો વધારે પડતો, ત્યારે આજે ઓપરેશન કરાયેલું છે.